આવામાં એક મહિલા કેમ એની જોડે થઈ? પણ જોડે જોડે મારે એ બી કહેવું છે કે હું હંમેશા કહું છું કે આ જે લડાઈ છે સ્ત્રી પુરુષની નથી, આ લડાઈ હંમેશા અચ્છાઈ બુરાઈની છે. ના ખબર પડી કે આ કેટલી બુરાઈ કામ ચાલી રહ્યું છે. એટલે આઈ શુડ અગેન થેન્ક ધ મીડિયા કે લોકો આ બહાર લાયા, અને આ બહાર લાયા ત્યારે લોકોએ આની પર બૂમા બૂમ કરી, ના તો કોઈ હલ્યું નહોતું. એટલે થેન્ક્સ ટુ મીડિયા ફોર દેટ. સોનલબેન, અત્યારે તેની ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ છતાં પણ યુવતી તેમજ અન્ય લોકોને ડર એ છે કે રાજકીય વગ ધરાવનાર વ્યક્તિ છે, શું કાયદાના સકંજામાંથી છૂટી શકે ખરા? ના, બિલકુલ નહીં. કાયદાના સકંજામાંથી કોઈ છૂટતું નથી, ચાહે રાજકીય નેતા હોય મોટો અથવા તો મોટો કોઈ પણ, ઇવન મંત્રી ઉપર બી આપણે જોયા છે ભૂતકાળમાં બી, ને અત્યારે પણ ઘણા બધા કેસીસ ચાલી રહ્યા છે ને એમની પર એક્શન્સ લેવાતા હોય છે. જ્યારે કાયદાની વાત હોય છે ત્યારે કાયદામાં ન્યાય હંમેશા બધા માટે સરખો હોય છે. એટલે જે અત્યારે એમને કીધું કે જે ગુરુઝાનબેને વાત કરી, એમને એટ્રોસિટીની વાત કરી, પણ સાથે બરોબર છે 354A લાગી છે અને નોન બેલેબલ છે અને એક્શન્સ લેવા જોઈએ. અને કોઈ ક્યારેય છૂટતું નથી, ચાહે રાજકીય વગ ધરાવતો હોય અથવા તો નહીં, કારણ કે આ મોટું પ્રૂફ જ છે. એમને જે પ્રમાણે કર્યું, જબરજસ્તીથી એ છોકરીને પકડીને આવી રીતે તમે કોઈની પણ લાગણી દુભાઈ ના શકો અને જબરજસ્તી કોઈ પણ દીકરી સાથે થઈ શકે નહીં. એટલે એ પોતે અત્યારે ઓલરેડી આપણી પાસે શૂટિંગ છે, વિડીયો છે, આટલા પ્રૂફ છે, અને હજી એમની તપાસ ચાલી રહી છે. તો તપાસમાં કંઈ વધારે જે પૂછવાની વાત છે કે પેલા બેન હતા જે સાક્ષી છે એ પણ પકડાઈ ગયા છે, એમને વિડીયો ઉતાર્યો છે, તો એમની ઉપર બી ગુનામાં સાથે સપોર્ટ કરો એ પણ ગુનેગાર જ ગણાય છે. એટલે એમની ઉપર પણ જે પગલાં લેવામાં આવશે એ પણ સજાને પાત્ર છે અને એમને સજા ચોક્કસપણે મળશે જ. રોઝાની, બીજો સવાલ એ છે કે આ જે ઘટના છે, જે ક્લિપ છે, એ એક વર્ષ પહેલાની છે. શા માટે એક વર્ષ બાદ આ ક્લિપ બહાર આવી? કોણે આ ક્લિપ વાયરલ કરી છે? તે પણ એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. બીજી વસ્તુ કે આર્થિક સંકળામણ, યુવતીનું કહેવું છે કે આર્થિક સંકળામણને કારણે તે મોઢું નહોતી ખોલી શકતી, ખૂબ જ દયનીય ઘટના કહી શકાય. સૌથી પહેલા તમે સારું આ પોઈન્ટ નોટ કરાવી કે આ એક વર્ષ જૂની ઘટના છે, હાલની ઘટના નથી, અને કેવી રીતે બહાર આવી એ તો હવે તપાસનો વિષય થઈ જશે. પણ તમારો જે સોનલબેનનો પોઈન્ટ હતો એ પર મારે ખાસ એક ચીજ હજી બી નોટ કરાવી છે, જે મેં ડોક્ટર નાયક સાહેબ જોડે બી અમારે ડિસ્કસ થઈ, જે ત્યાં ડીએસપી છે જેમની અંડરમાં આખું આ એમનો પકડાયો છે. તો એ એવું બી કંઈક વિચારી રહ્યા છે કે આ જે એનું સ્ટેટમેન્ટ લખાઈ દે બેનનું, પેલા 174 કે શું કહેવાય 164માં, તાકી અગર, કારણ કે લેટ અસ એક્સેપ્ટ વન થિંગ કે આ તો બિચારા ગરીબ ઘરની બેન છે. તમે જ અત્યારે કહું કે એને પોતે કીધું કે એને જોબની જરૂર હતી, એટલે બિચારીએ બધું શોષણ એક્સપ્લોઇટેશન જે થઈ રહ્યું છે, આપણે પછી વાત કરીએ કે ક્યાં બીજે થઈ રહ્યું છે, એ સહન કર્યું. એટલે ઓબ્વિયસલી કાલ ઉઠીને એના ફેમિલી પર એની પર પ્રેશર આવશે, તો મે બી એને રિટ્રેક્ટ કરવું પડશે અને મે બી વી શી કેન બીકમ હોસ્ટેલ. એટલે ઓબ્વિયસલી ગવર્મેન્ટે, સોરી પોલીસે આના માટે આવા ઠોસ કદમ પગલાં લેવા જ પડશે. અને બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ તો ઠીક છે, હવે આ તો બેન આઈને બોલ્યા એટલે સારું છે, વાંધો નથી, ના તો બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ તો અગર પોલીસ ચાહે તો એ લોકો બી પગલાં લઈ શકે છે વિધાઉટ અ કમ્પ્લેન. લો અલાઉઝ ધ પોલીસ ટુ ટેક કોગ્નિઝન્સ વિધાઉટ અ કમ્પ્લેન. એટલે એ બી થઈ શકે છે. એટલે અગર આપણે આ બધી વાત કરીએ તો અગર પોલીસ કરવા ચાહે છે, જે અત્યારે ચાહ્યું ડોક્ટર મહેશ નાયક ને એમની ટીમે ચાહ્યું, એટલે આ થયું. અગર ના ચાહતો તો ના થશે, પણ ઓબ્વિયસલી દેખો ડર છે. હવે આપણે જે વાત તમે કરો છો બેન કે જે એક વર્ષ જૂની પછી અત્યારે કેવી રીતે આવી છે તપાસનો વિષય છે, પણ ઇમ્પોર્ટન્ટ વાત અત્યારે એ થઈ રહ્યો છે કે અગર આ બેને એક વર્ષથી ચૂપ બેઠા, અને હવે જે બધા રિસર્ચ, હવે તમને રિસર્ચની વાત કરું, વચ્ચે બી રિસર્ચ થઈ કે ગુજરાતમાં અમદાવાદમાં 61% બહેનો, એટલે હર 100 બહેનમાંથી 61% બહેનો કહે છે કે મારી જોડે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય છે, જેમાં વર્બ્યુઅલ એબ્યુઝ આવે છે, એટલે મોઢાથી યા મેન્ટલ હેરેસમેન્ટ આવી જાય યા ફિઝિકલ એબ્યુઝ આવી જાય. અને તમને એક બહુ દુઃખની વાત કરું, જે તમને બહુ આંચકો લાગશે, કે રિસર્ચમાં એવું આવ્યું છે કે જ્યારે કે ગવર્મેન્ટ ઓફિસીસ અને કોર્પોરેટ્સમાં 63% બહેનો હેરાન થાય છે, ત્યારે લેબર ટાઈપ લેબર ઇન્ટેન્સિવ યુનિટમાં 52. એટલે તમે હવે એ સમજી લો બેન, જે આપણા ઇન્ડિયા આપણા અમદાવાદમાં જે ભણેલા ગણેલી પ્રજા છે, જે બુદ્ધિશાળી છે, કે બુદ્ધિજીવીઓ છે, વધારે સેક્સ્યુઅલ હેરાસમેન્ટ થાય છે, ને લેબરમાં 52. કે ઘણી વખત આ લોકો બહાનું કરતા હોય છે કે સ્ત્રીઓ મોડી રાત્રે બહાર ના નીકળે, ટૂંકા કપડાં ના પહેરે, પરંતુ આ જે ઘટનાઓ સામે આવી રહી છે, સારી સારી ઓફિસીસ છે, અથવા તો અહીંયા જે ઘટના છે, એનજીઓનો સંચાલક છે, સાથે સાથે શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છે અજય રાજપૂત, અને તેના દ્વારા આ ઘટના કરવામાં આવી છે, આ બાબતે આપ શું કહેશો? મારું એક જ કહેવાનું રહેશે, હજી એવું બની શકે એક વર્ષ જૂની ઘટના છે, એમાં આપણે અત્યારે વિડીયો જોયો છે એમાં ખાલી એને આપણે આ જ વસ્તુ જેને ચુમ્મા ચાટી કરી છે એ જોવા મળે છે, પરંતુ આ વિડીયોની આડમાં એનું સેક્સ્યુઅલ એનું હરાસમેન્ટ પણ થયું હોય. આની અંદર જો એવું બી બની શકે કે એની સાથે બીજી કોઈ પણ ઘટના બની હોય, અને જો એને રેપ કર્યાનું હોય તો એમાં 376 પણ એડ થશે. કારણ કે જે ચર્ચા જે તપાસનો વિષય છે, અત્યારે જે દીકરી બોલી રહી છે એ અત્યારે એને કીધું કે હું ચૂપ રહી, ખાલી આપણે એટલું જ જાણીએ છીએ. જ્યારે તપાસ દરમિયાન બધી વસ્તુ, કારણ કે એને વિડીયો ઉતાર્યો
એની પાછળનું કંઈ મોટિવ હશે, એમને મેં વિડીયો ઉતાર્યો નહીં હોય. કારણ કે કોઈ વ્યક્તિ પોતે પણ આ વિડીયો ઉતારે છે અને કોને વાયરલ કર્યો, શેના માટે વાયરલ કર્યો, આની પાછળનું એક આખું મોટું કાવતરું હોઈ શકે. આ માણસે પહેલા ભૂતકાળમાં પણ બીજી દીકરીઓ સાથે આવું કર્યું હોઈ શકે. કારણ કે જે માણસ એક વખત આવી રીતે કેમેરા સામે આવી અને એક એનાથી સાવ નાની દીકરી સાથે આવી જબરજસ્તી જોઈ, જે કોઈ વ્યક્તિ આવી રીતે કરી શકતો એ માણસ આરોપી જ છે. અને ભૂતકાળમાં આની પાછળનો તપાસ કરવામાં આવે તો પણ. અને બીજી વાત કોર્પોરેટની કહીશું, કોર્પોરેટની અંદર સેક્સ્યુઅલ હેરાસમેન્ટ ચાલે જ છે, પરંતુ જોબના કારણે દીકરીઓ બોલતી નથી. મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યા છે આ લંપટો, આ વિષય પર આપણે ચર્ચા હજુ પણ આગળ વધારીએ. તે પહેલા લઈશું બ્રેક.